બાબુ અરે મારા વાલાના વિહાર વાલાના વિહાર મારો ત્રોવરનો જાળવી મારું ત્રોવરનો ધર્મ લીધો ત્રોવરનો સાયો છે બાપ મારો બાપ રખો મારી કાળી વેલનો ધણી એ તો મારી નમુડિયાની મૂડી કહેવાય નમુડિયાની મૂડી કહેવાય મિત્રો દાદા આમાં બધા સુખિયા નહીં હોય બધા દુખિયા નહીં હોય મારા બાપ રખા સુખિયા દુખિયા ની તો મારા બાપ રખા ને ખબર છે કાકમારી માં પાવાની મારી માં ગાવડી લાગે એને ખબર હોય બોલો આવડી આ જગ્યાની માલપા અત્યારે મારા બાપ રખાના ગુણ ગમે છે બીજું આ એક નરો પંખી માણા વિશ્વાસી માણા જે દાદા ફૂલની પાંખડી આપે કણુકો આપે દાદા ખાય દાદા ખાતા નથી અમારા બાપ રખા તને દાદા એમ કાંઈ ન દઈએ મારા બાપ રખા તમે તો મારી નાચની મૂડી છો મારી નાચનો સાયો છો બાપ મારી નાચનો તડકાનો સાયો છે બાપ દુખનો મારી કાળી એની જગ્યાની માલપા મિત્રો અત્યારે ગામો ગામની માલપા મારા બાપ રખાના ડંકા વાગી રહ્યા છે અને મારી નાચ અને મારી નાચના ગુણ ગઈ રહ્યા છે એના કાયદાનું પાલન કાયદાનો સાઈ માના માત્ર ભૂલનો પાત્ર હોય નથી માના નો ભૂલે એમ નહીં ભૂલી જવાય પણ ભૂલ્યાને રસ્તો સીધવા વાળો મારો બાપ રખો છે બધી વાત જે કોઈ ભૂલી જાય એને રસ્તો સીધવા વાળો આંદોલન દોરી અને હારા માર્ગે ચડાવવા વાળો મારો બાપ રખો છે બધી વાત કોઈની કેવી અમારી બની ગઈ હોય અને એની કને તો બીજો યાદ કરે કે દાદા એને માતાજી વગેરેના માં વગેરેના બાપ તારે નાભા કમળમાંથી જો સુવાસા સાંભળી મારી નાચનું રોજક આવ્યું મારી નાચનું આહુડું આવ્યું લાય મારા રખાને જાવું તમે સાંભળો બટા હું રખો ગાઉં છું આ આડું રખો ગાવ છું અને સાંભળો મારી નાચ તમે જે રોતા હોય એ મને રખાને નથી હાલ લાગતા અને તમારી દેવી જો અબાજી બની ગઈ હોય જો તમારી દેવીને હવલા મુખ ન ખવડાવો તો તમારા રખાને તાકાત લેશો મારી નાચ આ જગ્યાની બાજુ મારો બાપ રખો અત્યારે વિરાજમાન હોય અને મારી આશીર્વાદ નાચનો તો ઘણું ખાવા જતો હતો કોઈ ભાવથી ખાશે અને કાંઈ હતું નહીં કહેશે
એને મને વાત કરી કે બધી કદી કાંઈ હતું નહીં બાપ, અને હકીકત કાંઈ હતું નહીં, પણ એનો સાયો બહુ મોટો જબરો છે. તડકે હુતા હોય ને તો સાયા નાખવા વાળો મારો બાપ નખો કે બધા સાયા હુંડાવું તો મારા કાયદામાં કાયદાનું પાલન કરજો, મારા કાયદાનું પાલન કરો બધા. અને કોઈ જગ્યાએ જો આસકો આવવા દો, કોઈ જાતનો તડકો આવવા દો ને તો મને રખાને તાજબ લેશોરી બની નાખે. કોઈ મારી આશીર્વાદ ના જાજો ચૌકો કરે બધા, અને 4 વાગે કામેશા ખો પછી નાચના ભાવના, અને મારી નાચના તો દુખડા નો ભાગી નાખું તો મને રતનભાઈ ના રખા તાજબ દેશોની બધી નાચ. જે શાયર નિહાળો હોય હકુભાઈ, શાયર જયારે નિહાળો હોય અને આપણું કુળનું ધર્મ તો રિહાઈ ગયું હોય તો અમારો બાપ રખાને ટવકો કરવો પડે, એની પહેલા નાભા કમરથી સુવાસા કાઢવા પડે. બેના હાથ પગની કરવી કરદોડી, હાથ પગની કરવી કરદોડી, શાયર મનાવવા જવો પડે. અને શાયર માને પણ શાયર શું કે આવા પંખીડા બેઠા હોય શાયરના આછા, બહુ જબરી વાત છે મિત્રો. તારી હસડાને કહે છે શાયર કે મારા હસડો સાંભળો, મારા હસડો હું તો શાયર છું. રતનભાઈની જગ્યાની વાલી વાત મારા બાપ રખાને મારા બાપ ભાવનાની દેવીના હસડા વાલા લાગ્યા. ચાલો ભર્યા સોમાં હે, અત્યારે ભર્યા સોમાં હે, એના નામના ગુણ ગવાતા હોય બધું, કેવી ગરીબી હોય, કેવી વાતો કરી હોય. થોડો વિચાર લખી નાખો છે. હવે પછી કોઈ નાચીલા નાચ્યા ભુવાના લઈ લઈ અને નાચના ભુવાની ખમા લઈ લઈ પછી આગળ દોર હકો શું મિત્રો. કિશોરભાઈ વાત આવ્યા છે. કિશોરભાઈ આવો ને ભાઈ, અહીંયા ઘડીક આવો. કોઈ દુઃખ ભાયું હોય ને ખબર હોય હકુભાઈ, એને દુઃખ ભાલ્યું હોય ને ખબર હોય દેવીનું દુઃખ જેવું આવે
બાપનું દુઃખ જેવું આવે. ઓહો જ્યારે માથે કણકણ વેલા પડતી હોય ક્યાંય આશરો આબરૂ ન હોય મોટો ઝઘડો જે વ્યવહારમાં હોય તારે કેવી સાંભળે કેવી સાંભળે બાપનો વ્યવહાર બાપની બોલી સાંભળે બાપનું સમય મારા વાલે માગી મારા તો મારી પાવાની પાસળી લગાવવાની મારી પાવાની આ પટેલિયા કોણ આ રામા દાદાની વસ્તી બહુ દુઃખ પડ્યું બહુ દુઃખ પડ્યું અને માયા ઘણી વળી ઘણું ઘણું ગોત્યું હતું અમારા દાદા રામલાની વસ્તી ક્યાંય આશરો ન હતો ક્યાંય આધાર ન હતો તેથી રામનગરની જગ્યામાં પાસમાં માંડવે નાતીલાની દીકરીએ કલ્પના કર્યા હકુભાઈ નાતીલાની દીકરીએ કલ્પના કર્યા જેમાંથી નાચના કણકો ખાય આજ મારો રામનગરનો રખો કેવાથી બેઠો છો અને હું નાતીલાની દીકરી તારીખના હુંડા પાડું કે મેં જેવી વગર ના અમારો ત્યાં આશરો તેથી મારો રામનગરનો રખો સાંભળું સુવાસા પેલા ગાવી છે સુવાસા કુભાઈ સુવાસા આંખમાંથી ટપક ટપક હુંડા પડી ગયા ઈ સો ઘડિયા પછી મારો બાપ બોલ્યો કે દેવી વગેરે છો ને રામલાની વસ્તુ તો સાંભળો જો બે ઘડી સાંભળો આઈના ગુણ દબાઈ નથી લો મારા કસન કે કાંટો કાઢ્યો એનો ગુણ નો ભૂલાય તો દેવી ટુકડા કર્યા એનો ગુણ ભૂલાય એનો ગુણ નો ભૂલાય બાપ કસન કે કાંટો કાઢ્યો હોય એનો ગુણ નો ભૂલાય તો આના માણસા કહેવાય સારું ભાવે હસીવી નહીં અને દુઃખ ભાવે ડરી નહીં આની નામ માણસા કહેવાય બાપ આ તો તડકા સાયા પ્રદીપ રામા તડકા સાયા તો આવ્યા જ કરે બાપ રસ્તો બતાવી દીધો રસ્તો બતાવી મારી બાપ ગાવડી પાછળ મારા બાપ વજી આવી મારા બાપ ભવાની એ સમયે મારા બાપ બોલે મારી રામલાની વચ્ચે સાંપરાની જગ્યામાં લઈ જાઉં સાંપરાની જગ્યામાં લઈ જાય સાંપરાના રખાને હાજર અને ચારે શેડા હરખા કરી અને ચિત્રની જગ્યાની મજમાં ન લીધું ને અને
સ્વામિનારાયણ બાળકના મુખે તો વાર્તા ન માનું ને તો તમને રામનાથના રખાને મને ચાંપરાના રખાને અને દહલા વગેરે કે તાકી દેશોની આવડે ખોટા બોલી કહેજો શેમાં રહેશે
ભલા ભલા મોરીના થાપના છે ભલા મારી બાપા સડી તગાવડી ના માન્યતા હે મારા ગુગરિયાળા ધાણી મારા બાપ થાપના આવે આવે થાપના છે હા દાદા વડા વડા મારા બાપા નાને વચરામની દેવી મારી માધોલે જન્મના હે મારા બાપ નાને વચરામની દેવી મારી સાયે દસ પૈસાનો વ્યવહાર બાંધેલો પૈસાનો વ્યવહાર રતનપુરની જગત દુઃખ છે ને મિત્રો દુઃખ જેને ભાઈ હોય ને ખબર હોય દુઃખનો એ ધણી દુઃખનો ભાગીદાર જાનકી બહુ હતો ને મિત્રો એના માથે સંકટ દુઃખ પછી હુંડલામાં સામાન લઈને હાલી નીકળ્યા કારણ કે હું તો અમને નથી જાતો એટલે પછી જાનકીભાઈ હતા ત્યાં કીધું હા નાના બસડા લઈ તકનો ન હોય તો ન હોય
અને જેને દુઃખ ભાળ્યું છે એને ખબર છે કુંડલામાં સામાન લઈ અને ચા જાય મિત્રો હાલી તારની દેવીની જગ્યામાં સુરતની જગ્યામાં ખનખન વેળો હાજનો હોય તો હવારો હોય મારો ધ્યાન કીડા માથે સંકટ વેળાય કોઈ મારો ધણી બને મારો પાકવાને સદબની સુરતની જગ્યામાં કહેશે મિત્રો જયારે ધર્મ સાંભળી જાય તેથી તાળની દેવી વધુતા સુરતની દેવી વધુતા રખા ચાર વધુતા 10 પૈસાનો બાંધેલો બંધાવ 10 પૈસાનો બંધાવ 10 પૈસા મોટા થયા હા હા દસ્યુ અમર બનાવ્યું જાનકી બુવાના હાથે જાનકી દુઃખની વેળાયું મરી ગઈ બાપા વિશ્રામની એ જોજે આગળ ગાજુ ભૂલતી નહીં આગળ નો વ્યવહાર ભૂલાવી શકે ભૂલાની સાયા મૂકી શકે જંજીરાના હાથે 10 પૈસાનો વ્યવહાર હજવનો બનાવ્યો ભલે સરવારી બનાવી હાલ મારો જંજીરા હાલ બચી ગયા મલ પાર આ તું બોલી નો કરું ને તો મને નાન બચરાતી દેવી મને હવે હવે તાજમ લક્ષ્મી બતા તારની દેવી બધું રખા ચાર બધું વાર્તા બધું જંજીરા મારી વાર્તા પૂરી કર અને અલગે બનેગી નો બનાવી દઉં નથી હાલી શકતો ને તો 80 વર્ષની આવડતા નો કરી દઉં ને તો જગ્યાની બાજુ મને નાની વસ્તી દેવીને તાજમ લો લક્ષ્મી તારું બંધાર બાંધેલું 10 પૈસાનું બાપા રખા બધું વાર્તા માનું ખોટી ખાવા તો નાની વચરામની દેવી તાજી નશોને બધી થાય સંકટ જયારે તાળા તાળા નો તોડી નાખું ને સંકટ ક્યારે આવે અને સંકટ જયારે તાળા નો તોડી નાખું ને તો મને નાની વચરામની દેવી ખોટા બોલી કહેજો મારી ના ગરીબી મને દાનિયા નો બાધે શું ચકોરો મારો છે મારી ઘર આવડી જગ્યાની મલપા રામનગરની જગ્યાની મલપા બોલેલી ખોટી ખાવા દઉં ને તો તમને દાંજાની દેવીને મને નાની બસરામની દેવીને સાજન બેસવાની બોલી થાય અચ્છા મારી હશે
જાનકીની વસ્તી દાંડિયાનો વ્યવહાર એની રતુપતિ શીખ્યામાં અને 10 પૈસાનો વ્યવહાર બાંધેલો જાનકીરાય કોઈ ચૂંટણી માટે તો ખોટો થવા તો દઈશું તો હોનાનો ન બનાવી દઉં ને તો મને દાંડિયાની દેવીને મને જાનકીરાની દેવીને વ્યવહાર સાંભળ્યો તાજની દેવીની જગ્યાની બાજુ 10 પૈસાનો વ્યવહાર બાંધેલો કોઈ જુમ્મા ખોટો ખાવા તો મને તાજની દેવીને દાન વસરાની દેવીને તાજમ લસોની બની તાજમ લસોની હશે મારી હશે તારી જગ્યામાં લઈ જઈ આવને અમારા પૈકી જો દાદા નાન વસરામની માથે વેળા પડી છે તેથી જંબુસરની જાનમાં ટવકો કર્યો આ જગ્યાની મનમાં કોઈ પીર હોય અને તો મને નાન વસરામને મારી જગ્યામાં લઈ જાય ને તો મારી દેવી બોલીને વડેરો કરીને મારી બાપ જ્યાંમાં ભુવામાં શંકર વેળા આવી છે ને એમ જંબુસરની જાનમાં નાન દાદાને વસરામ દાદાને બેને પૂરા હતા મિત્રો અને તેથી ટવકો કર્યો તો વીરને પુકારે
ઈ મારો બાપ રતનપુર નો રખો, મારો ધોકાવાળો ધણી, મારા લારિયા ધોકાવાળો ધણી બાપ, નાન વસલામની દેવીના માન્યતા બાપા. તો તમારે આવવું પડે મારા દાદા. દાદા કાલ હવારે તારા ભુવા માથે રતનપુરની જગ્યામાં શંકર વેળા આવી હતી દાદા, અને ધન કરી ધન ભાગ છે મારા રતનપુરના રખાના બાપ. સાંભળો મારી નાથ, હું રતનપુરનો રખો હાથ નાન વસરામની દેવીનો આગેવાન, મારા જાનકીરાની ગરીબી સાંભળે અને રસ્તો તે બતાવ્યો દાદા. પીડા તાળા તારા તોડાવેલા. હા ભલે મારા દાદા, મારા રતનપુરના તને મેળું બનાય ને તને કઈ કહેવાય મારા બાપ રખા. સંકટ તાળા તે પુડાવા મારા બાપ રખા. રાજદી રતન થાય ચાજી મારો ધણી, મારો રતનપુરનો ધણી, મારો બાપ રખો, મારો બાપ રખો. તને ગરીબી વાલી લાગી, તને જાનકીરાની ગરીબી વાલી લાગી. એવડી જગ્યાની બાપા જાનકીરો રોતો તો ને કે સાનો ક્યાં રાખ્યો છે મારા બાપ રખા. તેની સાડો ક્યારે શું લે મારો જાનકીરા રોહો તો બેટા. તારી બસ્તી માથે જો દક્ષિણી વેળા પડવા દો તો મને રતનપુરના રખાનો ખોટ લાગે મારી નાથ. તને કોણ મનાવશે, કોણ મનાવશે, તને કોણ વિજવશે ઠાનું મરતા ધણી. માયા મુજી શની મારી નાચની, માયા મુજી શની મારા બાપ રખા. નાચનો રોનું મુજી શની મારા રતનપુરના ધણી, મારા બાપ રખાની. રતનપુરની જગ્યાની માલિક મારો બાપ રખો છે તો ઉભો થયો, હાથમાં લાકડી લઈ હાલ મારા બુદ્ધિયા જાનના હરિયા અત્યારે પીડાશે ને. જો જાનના હરિયા તોડાવી નો નાખું ને બેટા તો મને રતનપુરના તાકાત નો લઈ બેટા. જાનુના તાળા તોડાવી નાખને હાલેરી રખો. વકીલ બનો બેટા, ન્યાયાધીશ બનો અને જજ નો બની જાવ તો મને રતનપુરના રખાના તાકાત લેશો ને મારી નાથ. હા દાદા, તારી વગર તો મારી નાચ નો આશરો નહીં. હા દાદા,
હા દાદા હા દાદા હે ભાઈ આયા કોઈ ભુવા દાદા હોય કે જો મને બસ ખાલી મિસ કોલ મારો